ભોજન અમારા માટે કહેવાય અને મા ઉમિયાના ગામમાં જે આ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે એ અમારા માટે મોસાળમાં જમણવાર જેવું છે એટલે એન્વાયરમેન્ટની પ્રવૃત્તિ તો અમારો રસનો વિષય છે અને એ મા ઉમિયાના ગામમાં જ થશે તો અમને વધુ અમારી ટીમને આનંદ આવશે અને અમારી ટીમ બધી મુકેશભાઈ અને અહીંયા મેનેજમેન્ટ ટીમને દરેક પ્રત્યેક વ્યક્તિનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે જેમાં તમે આ કાર્યમાં જોડાયા એન્વાયરમેન્ટ પ્રકૃતિ પ્રકૃતિનો શબ્દ તમને બે મિનિટ સમજાવી દઉં કે પ્રભુએ બનાવેલી કૃતિ આ વૃક્ષો પશુ પક્ષીઓ બધું પ્રભુએ નિર્માણ કર્યું છે આપણા જીવનને સર્વાઈવ કરવા માટે કર્યું છે તો આપણી નૈતિક ફરજ છે કે જે આ પ્રભુએ જે લીલા બનાવી છે એમાં આપણે વધારો કરવું મનુષ્ય જાત શું કરે છે અત્યારે પ્રકૃતિનું નિકંદન ગાવા માંડી છે તો આપણે કોરોના અને ઘણી બધી વસ્તુઓ ભગવાને આપણને બતાવી કે જેનાથી આપણે સભાન થવું પડશે એટલે આપણે પ્રકૃતિ પ્રત્યે આપણે એન્વાયરમેન્ટને પ્રથમ દરજ્જાનું કાર્ય કરીને વૃક્ષારોપણ જે પણ થઈ શકે એનાથી પ્રકૃતિ પશુ પક્ષીઓ બચાવવાનો એક પ્રયાસ કરવો પડશે અને એ પણ આજે અહીંયા ઉમિયા માતાની અસીમ કૃપાથી આ કાર્ય આપવું અહીંયા થશે અને કોન્સ્ટન્ટલી અમે અઠવાડિયું 10 દિવસ સુધી અહીંયા આજુબાજુના એરિયાને હરિયાળો કરવા માટેનો પ્રયાસ કરીશું ધન્યવાદ આ ટીમ નીકળી છે અને ઘણા સમયથી ઇસરો ઉમિયામાં ઓફિસે આની ચર્ચા માટે જ્યારે આવતા હતા ત્યારે એનું આયોજન કરવું હતું પણ કોરોનાના કારણે કરી શક્યા નહોતા પણ હવે આપણને સમય મળ્યો છે બધાનો સાથ મળ્યો છે અને 100% 229 TPની અંદર વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનને જ્યાં બી આ સંસ્થાને સહયોગ જોશે જેવા પ્રકારનો સહયોગ જોશે એવા સંસ્થા તરફથી પ્રમુખશ્રીએ અને ઉપપ્રમુખશ્રી એમને આશ્વાસન આપ્યું છે કે જ્યારે જ્યારે વિશ્વમાં જરૂર પડશે ત્યાં તમારી સાથે ખડે પડે સંસ્થા ઉભી રહેશે. બોલ શ્રી ઉમિયા.